નમસ્કાર દોસ્તો, વિડીયોની અંદર તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો, જિગ્નેશભાઈને વેચવાના છે એકી સાથે. વિડીયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ઉપર તમે આ વિડીયો જોતા હોય તો મને ફોલો કરવાનું ભૂલતા નહીં, નવા વિડીયો દરરોજ જોવા માટે. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર બંને એકી સાથે વેચવાના છે. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું સૌપ્રથમ 2011ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. 50% ઉપર ટ્રેક્ટરના ટાયર છે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. ખોડિયા ટ્રેલર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. નવું ટ્રેલર છે, એકદમ હેવી ટ્રેલર જોવા મળશે. તળિયું એકદમ ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો નથી. ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. વધારે માહિતી માટે જિગ્નેશભાઈને વોટ્સએપ મેસેજ દ્વારા વાત કરી લેજો. કિંમત 3,85,000 બંનેની કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. જિગ્નેશભાઈના ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાલિયા અને ફોર્ટ ગામે જોવા મળશે. વધારે માહિતી માટે જિગ્નેશભાઈ નામ આપેલું છે, 79,843 વાળા નંબર ઉપર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.